હાલો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી, રાધે રાધે, જય માં મોગલ. ભાઈ સવારમાં ઘઉં વાવી દીધા અને સવારમાં લાઇટ આવી ગઈ તો આપણે પહેલાં પાણી ચાલુ કરી દીધું અને ત્યાર પછી આ ધીમે ધીમે ઘઉં હારી અને ખાતર પુગાડી અને ઘઉંનું વાવેતર ચાલુ કરવાનું છે. તમને જો બતાવી દો, પાણી ચાલુ થઈ ગયું કમ્પ્લીટ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, જય માતાજી. આપણે પાછું ખાતરને દવાને લેવા પૂગી ગયા, બિયારણ લેવા પૂગી ગયા ફેમિલી. ભાઈ સવારમાં 7:30-8નો ટાઈમ થઈ ગયો અને ભાઈ બેન પણ આવી ગયા. બોલું બેન હાલો કહી દે. હાલો ભાઈ, ઘઉંનું બિયારણ લઈને આપણે ઘઉંનું વાવેતર કરવા માંડ્યા. આ ઘઉં છે લોકવન. કે બતાવો છે શું છે? ક્યાં લોકવન છે ઘઉં? લોકવન ઘઉં. ઘઉંનું બિયારણ જ્યાં આપણે જરૂર પડે અહીંયા મૂકી દઈએ આ રીતના વંડીએ, જેથી કરીને વાવેતર વચ્ચે ખોટી ન થવું પડે. એક પછી બધા બાસકા આવી રીતના ભાઈ બાસકા બધી રીતના ગોઠવી દેવાના. એક આગળ બાસકું, એક એને આગળ છે, જેથી કરીને આપણે જ્યાં જ જરૂરિયાત હોય નથી સીધા લઈ શકીએ. ઘણી આપણે ઘરે જવું ન પડે. આ સાઈડ ભાઈ પાણી ચાલુ છે, આ સાઈડ હજી વાવવાનું ચાલુ છે. ટ્રેક્ટર પડ્યું હજી, અમારું બેન પણ ત્યાં તોફાન કરે. ટમેટાનું વાવેતર ચાલુ. અડધું વાવેતર થઈ ગયું, અડધું આજે કરી નાખશું. પાણી ચાલુ છે, બધા કામ એક સાથે આ ઉપાડ્યા ભાઈ. અમારે બેન ઓહલો કરવા માંડ્યો. માંડવી વીણે, દાદી મારે માંડવી વીણે, અમે વાવેતર ચાલુ છે. બાપા અહીં પાણી વારે. 5 પાટલીએ વાવીએ ભાઈ. કમ્પ્લેટ વાવેતર ચાલુ છે. હાલો છો હાલ ને મર થઈ જાય. હાલો
છો ફાઇનલી ભાઈ ઘઉંમાં પાણી વારી દીધું હોવા જાય કઈ બાય શું થયું ભાઈ હું ના હારી કે ભાઈ ઘઉં વાગ્યા તો ફરવા નીકળી ગયા ઘઉંમાં પહેરી લો બેન કઈ વાત જાવ બેન હાલા વાહ કાકાને ભરાય કાકાને કે ક્યારો ભરાઈ ગયો બીજો પાણો લઈને નાખ દે જરિયા મોટો બધો એવો હા એ નાખી દે હા એ નાખી હા નાખી દે એમાં હા તાર હા અડધું વાવેતર થયું તમને દેખાય પારા ત્યાં સુધી અને પછી આપણે પાણી ચાલુ કરી દીધું કેમ કે એક દિવસમાં એટલું પી તો એટલું જ વાવ્યું અને ટ્રેક્ટર જો અધૂરું છે ત્યાં મૂકી દીધું એટલું પી જાય પછી આગળનું વાવેતર કાલે કરશું ત્યાં સુધી આપણે પાણી વારવાનું છે કોરવાણ પાઈએ છીએ ભાઈ હાયલા હારકુટા બેન તો અમારે આમાં પાણીમાં પીડ્યા ને ત્રણ ગોદા મારી ગયા ને પારો વીખી નાખો બે નાખો ભુવા હેલો યુટ્યુબ ફેમિલી અમારે બેન પેપ્સી ખાવા માંડ્યા શું ખાવ બેન યુટ્યુબ માવા મલાઈ પેપ્સી દબાવે અમારે બેન